ખબર છે કે દુનિયામાં એવા દેશો પણ છે જ્યાં આજે પણ ગુજરાતની સંસ્કૃતિના નિશાન જોવા મળે છે। માત્ર એટલું જ નહીં, થાઈલેન્ડમાં એક શહેર એવું પણ છે જેનું નામ ગુજરાતના સુરત પરથી રાખવામાં આવ્યું છે અને ઇન્ડોનેશિયાના ઇતિહાસમાં એક ગુજરાતી રાજકુમારનું નામ આજે પણ સન્માનથી લેવાય છે। આખરે શું છે આ હજારો વર્ષ જૂનો ગુજરાત કનેક્શન? ચાલો જાણીએ। ગુજરાતીઓ જ્યાં જ્યાં પણ ગયા ત્યાં માત્ર વેપાર જ નથી કર્યો, પોતાની ભાષા, સંસ્કૃતિ, પરંપરા અને આસ્થાનો વારસો પણ સાથે લઈ ગયા। એટલે જ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત। આ વાત માત્ર પશ્ચિમના દેશો માટે જ નહીં પરંતુ દક્ષિણ પૂર્વ એશિયા માટે પણ એટલે જ સાચી છે। તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇન્ડોનેશિયાની મુલાકાત દરમિયાન પણ કહ્યું હતું કે સદીઓ પહેલા ગુજરાતના વેપારીઓ અને સૂફી સંતો અહીં આવ્યા હતા અને તેમની સાથે ભારતીય સંસ્કૃતિ પણ અહીં પહોંચી હતી। તેમણે ઇન્ડોનેશિયાની બાટિક કળામાં પાટણના પટોળાની ઝલકનો પણ ઉલ્લેખ કર્યો। ઇન્ડોનેશિયાના પરંપરાગત ઇતિહાસમાં એક રસપ્રદ કથા મળે છે। તાના જાવા નામના ગ્રંથ મુજબ ઈસવીસન 75માં ગુજરાતી રાજકુમાર અજીસકા સમુદ્રી માર્ગે જાવા પહોંચ્યા અને ત્યાં નવી સંસ્કૃતિનો પાયો નાખ્યો। તેમના નામ પરથી જ સકા કેલેન્ડર શરૂ થયું અને હનાચરાકા લિપિનો વિકાસ થયો હોવાનો ઉલ્લેખ મળે છે। આજે પણ ઇન્ડોનેશિયાના અનેક લોકોત્સવમાં ગુજરાત સાથે મળતી આવતી પરંપરાઓ જોવા મળે છે। દરિયાની પૂજા, લોક નૃત્યોમાં રાસ ગરબાની ઝલક, કઠપૂતળીની કળામાં કચ્છ જેવી સામ્યતા અને પતંગોત્સવમાં ઈશ્વર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની પરંપરા, આ બધું બંને સંસ્કૃતિઓ વચ્ચેના પ્રાચીન સંબંધોની યાદ અપાવે છે। માત્ર ઇન્ડોનેશિયા જ નહીં, થાઈલેન્ડમાં પણ ગુજરાતની છાપ સ્પષ્ટ જોવા મળે છે। અહીં આવેલું સુરત થાની શહેર વર્ષ 1915માં થાઈ રાજા વજીરા વૃદ્ધે ગુજરાતના સુરત પરથી નામ આપ્યું હતું। આ શહેર તાપી નદીના કિનારે વસેલું છે અને રસપ્રદ વાત એ છે કે આ નદીનું નામ પણ ગુજરાતની તાપી નદી પરથી જ રાખવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે। આ ફક્ત નામનો સંયોગ નથી પરંતુ સદીઓ જૂના સાંસ્કૃતિક સંબંધોની સાક્ષી છે। ગુજરાતનો ઇતિહાસ માત્ર વેપારનો નથી પરંતુ સંસ્કૃતિ, પરંપરા અને ઓળખને દુનિયાભરમાં પહોંચાડવાનો પણ છે। એટલે જ આજે પણ હજારો કિલોમીટર દૂર શહેરોના નામમાં, લોકકથાઓમાં અને ઉત્સવોમાં ગુજરાતની ઝાંખી જોવા મળે છે। ખરેખર જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત।